That's it. Okay. And last one. એટલે આપણે આ ગુણાકાર ભાગાકાર હશે કે જો આપણો ધ્યેય શું છે કે આપણે જે ચલ સંખ્યા છે જે અજ્ઞાત સંખ્યા છે એ એક જ ડાબી બાજુ રહેવી જોઈએ તો જ આપણને કિંમત મળે. પણ અહીંયા 3x છે તો એને આપણે કમ્પ્લીટલી એક્સ કરવા માટે શું કરવું પડે? ધારો કે હું આને ત્રણે ભાગી નાખું આ બાજુ ને આ બાજુ ત્રણે ભાગી નાખું તો ત્રણે ત્રણનો છેદ ઉડી જાય ને તો એક્સ બરાબર 15/3 એટલે 5 આવ્યા. તો એ બીજા અર્થમાં મારે કેવું હોય તો આ 3x 15 છે એને હું એમ કહી શકું કે આ 3 છે એ અહીંયા ગુણાકાર છે. જો મારે પેલી બાજુ રહી જવું હોય એટલે કે અહીંયા અંશમાં છે તો એને છેદમાં લઈ જવા પડે. એટલે આ એક્સ છે તો આ 1/3 × 15 આવી રીતે મૂકી શકું. એટલે આ જો જવાબ એનો એ જ આવી ગયો કે 15 × 3 5 ભાગ એટલે 5 આવ્યા, એક્સ બરાબર 5 આવી ગયા. એટલે આ એક ગુણાકારનો નિયમ કે તમે અંશમાં હોય અને જેની નિશાની એની જો સાઈડ બદલો તો અંશમાં હોય છેદમાં જાય અને છેદમાં હોય અંશમાં જાય. ધારો કે આનો બીજો દાખલો લઈએ કે એક્સ છેદમાં 5 + 7 + 20 = 22 છે. તો પહેલો નિયમ આપણે એ કર્યો કે એક્સના છેદમાં 5 અને 7ને પહેલી બાજુ લઈ ગયા તો 22 - 7 તો એક્સના છેદમાં 5 = કેટલા થયા? 15. પણ જો હજુ આપણે આ 5 એટલે એક્સ પેલા ક્લિયર નથી તો ધારો કે હું બંનેને 5 ગુણી નાખું કે 5 × બંને બાજુ 5 ગુણી નાખું. યા બંને બાજુ મારે 5 ગુણી નાખું કે અહીંયા 5 ગુણો તો સંખ્યા મુકત અહીંયા 5 ના થાય તો એની બેલેન્સ જળવાઈ રહે છે. તો પણ અહીંયા 5 ઉડી જશે એટલે ડાબી બાજુ 1 થઈ જશે તો એની કિંમત કેટલી થઈ? 75. હવે એને વસ્તુ હું બીજા શબ્દોમાં કહી શકું કે આ એક્સના છેદમાં 5 = 15 હતા આપણે તો અહીંયા 5 મારે છેદમાં છે તો પેલી બાજુ કરવું હોય તો શું કરવું પડે? અંશમાં. આ જગ્યાએ આપણે જવાબ મેળવવાનો છે એક્સનો, રાઈટ? એટલે એક્સની કિંમત મેળવવાની છે માટે આ 5ને આપણે સામેની સાઈડે જમણી બાજુ ખસેડતા ગુણાકાર ને ભાગાકાર માં છે એટલે ભાગાકાર ની જગ્યાએ ગુણાકાર થશે, રાઈટ? એટલે છેદમાં છે તો એ અંશમાં એટલે ગુણાકાર થઈ જશે. તો હવે એક્સ ની કિંમત 75 થઈ. એટલે આ બે ગુણાકાર ભાગાકાર માટેના નિયમો કે તમે જ્યારે સાઈડ બદલો પછી ડાબી કે જમણી બાજુ તો ગુણાકાર હોય તો ભાગાકાર થાય અને ભાગાકાર હોય તો ગુણાકાર થાય. એટલે કે અંશમાં હોય તો છેદમાં જાય અને છેદમાં હોય ને અંશમાં જાય. બસ આ જે આપણા 4 સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારના નિયમ છે જે એટલા માટે જ પહેલાં શીખાતા કે એનો અહીંયા એની સંજ્ઞા સાથે ઉપયોગ કરવાનો કે ખાલી આંકડો જ ફેરવાનો નહીં પણ જો -5 હોય તો -5 એના નિશાની સાથે કરવાના પછી એના અંગણિતના નિયમો પ્રમાણે જે આપણે નિયમો શીખ્યા એ પ્રમાણે એનું સાદું રૂપ આપવાનું. એટલે હવે જે આમાં બધા દાખલા આપ્યા છે એમાં આ બધી વસ્તુ અઘરી અઘરી થતી જાય કે સંખ્યા છે એમાં સરવાળા બાદ બાકી બધા. એટલે તમારો મહાવરો પહેલો છે એમાં બધા જ દાખલાઓ આ રીતે છે. એટલે મને લાગે આપણે એ પછી લેશું કદાચ એના ક્લાસની અંદર બધા એના એક્ઝામ્પલ ઓકે. તો બીજાનો આજે 5મો દાખલો છે એક લઈએ કે 4y - 3 = 17 હવે આ દાખલામાં શું કહે છે કે વાયની જગ્યાએ તમારે જો 5 ધારો તો આ સમીકરણ સાચું છે કે નહીં એટલું જ ખાલી સાબિત કરવાનું છે.
એટલે આપણે વાયની જગ્યાએ પાંચ મૂકીએ કે ફોર ગુણ્યા પાંચ માઇનસ થ્રી, તો વીસ માઇનસ થ્રી તો સત્તર આવી ગયા. પેલી બાજુ સત્તર એટલે આ બેલેન્સ જળવાય છે, માટે આપણે જે આ વાયની કિંમત પાંચ શોધી એ સાચું છે. બસ એટલું જ કહેવાનું છે. પછી આપણે ચોથા ગ્રુપમાં એક લઈ લઈએ કે બારમો દાખલો, ફાઈવ પી માઇનસ ફોર બરાબર માઇનસ ચોવીસ. એટલે મેં કીધું ને ખાલી નિયમો આપણે જ રહેશે, પણ અઘરા અઘરા આવતા જશે, તેની સંખ્યા સાથે આવતા જશે. તો હવે આમાં શું થશે, આપણે આને માઇનસ ફોર છે અને પેલી બાજુ હું કરવા હોય તો પ્લસ થઈ જાય. આ માઇનસ ટ્વેન્ટી ફોર છે અને આ માઇનસ પ્લસ આ બાજુ છે, પેલી બાજુ ફોર થઈ જાય. એટલે ફાઈવ પી, અને જો આપણે પહેલો નિયમ શીખાતા ને કે બંને નિશાની જુદી હોય તો બાદબાકી થાય અને મોટાની નિશાની રહે, તો આ બંને નિશાની જુદી છે એટલે ચોવીસમાંથી ચાર બાદ કરવાના, વીસ થાય. અને મોટાની નિશાની કેટલી છે, માઇનસ, એટલે જવાબ કેટલો, માઇનસ ટ્વેન્ટી થાય. જો આ વસ્તુ આપણે તો જ આવડે કે જો આપણને આગળના નિયમો બધા ખ્યાલ હોય તો. હવે આપણે બીજો નિયમ આમાં જે સમીકરણો શીખાતા કે જે અંશમાં હોય આ પાંચ ને મારે પેલી બાજુ લઈ જવાય, કારણ કે આપણે પી ની સંખ્યા શોધવાની, રાઈટ, પી નો જવાબ શોધવાનો છે. એટલે હજી મારે આને ક્લિયર કરવા માટે પાંચ ને પેલી બાજુ ખસેડવા પડે. તો અહીંયા આ અંશમાં છે તો પેલી બાજુ છેદમાં થાય, માઇનસ ટ્વેન્ટી છેદમાં પાંચ, એટલે પી ની કિંમત કેટલી આવી, પાંચ ચોકવીસ, એટલે માઇનસ, માઇનસ ની નિશાની જશે કારણ કે બંને ની ચિહ્ન ની નિશાની જુદી છે ભાગાકાર નો, રાઈટ. એટલે જો ભાઈ જુદી જુદી નિશાની હોય તો એનો જવાબ હંમેશા માઇનસ આવે, રાઈટ. હવે તમે આનો કદાચ આજ પી ની કિંમત તમે ઉપરના ઓરિજિનલ દાખલા મૂકશો અને તમારો જવાબ સાચો છે કે ખોટો એ તમે જાતે નક્કી કરી શકો. માઇનસ ફોર, માઇનસ ફોર બરાબર માઇનસ ટ્વેન્ટી ફોર બરાબર માઇનસ ટ્વેન્ટી ફોર થવા જોઈએ, બરાબર. એટલે આ પાંચ ચોક માઇનસ વીસ થાય અને માઇનસ ફોર થાય, એટલે બંને સરખા છે, એનો સરવાળો થાય, મોટા નિશાની રહે, એટલે માઇનસ આ ટ્વેન્ટી ફોર થયા બરાબર માઇનસ ટ્વેન્ટી ફોર, એટલે આપણું બેલેન્સ રહી ગયું. એટલે જવાબ આજે પાંચ પી બરાબર માઇનસ ફોર કહી દા, એ સાચો છે. મને લાગે સેકન્ડ પાર્ટ હવે રહેવા દઈએ. એમાં શું છે, એમાં બધા હવે સમીકરણો બનાવવા કેવી રીતે એ થોડું અઘરું છે, એટલે મને લાગે વિલ સ્ટોપ હિયર. So, 6 minutes. Yeah, go on. Okay.